કદાચ નોંધ્યું હશે, આખી દુનિયા વિકાસની વાત કરે છે, પણ આપણા દેશની સરકારો બીજા વિકાસની પણ અગ્રિમતા આપે છે. માત્ર આર્થિક વિકાસ એ પૂર્ણ વિકાસ થવાનો નથી. આપણે સ્માર્ટ સિટી બનાવીએ છીએ, રાજકોટને સ્માર્ટ સિટી ડિક્લેર કર્યું, એ કામ મ્યુનિસિપાલિટી કરશે, પણ રાજકોટને સ્માર્ટ સિટીઝન આપવાનું કામ આ બે જણાએ કરવાનું છે. આપણે સૌથી પહેલાં એ અપેક્ષા રાખીએ કે આગામી પેઢી એવી બને. ફિઝિકલ રક્ષણ કે પોષણની હવે જરૂર નથી શહેરની અંદર, પણ સાયકોલોજિકલ પ્રોટેક્શન, કોગ્નિટિવ નરિશમેન્ટની ખૂબ જરૂર છે. જીવન મૂલ્યો, જીવન આદર્શો અને જીવન પ્રત્યે યોગ્ય અભિગમ નવો બદલવાની જરૂર છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી નેક દાખલ કરવામાં પહેલી હતી, એ ગ્રેડ મેળવવામાં પહેલી હતી, અને હમણાં જ સ્વામીજીએ જે આશા વ્યક્ત કરી, બંને મુખ્ય વક્તાઓ લલિત કિશોરજી અને સ્વામીજીએ, એમાં હું સૂર પરાવ કે જીવન મૂલ્યનું શિક્ષણ વિદ્યાર્થીઓને આપે. આજે બહારથી બહુ બધા સ્ટ્રોંગ હોય છે, પણ સાયકોલોજિકલી દે આર વીકલિંગ્સ. આંતરિક રીતે સબળ બને દેશને ચરિત્રવાન નિષ્ઠાવાન નાગરિકોની જરૂર છે. દેર ઇઝ નો ડર્થ ઓફ ઇકોનોમિક રિસોર્સિસ, દેર ઇઝ અ ડર્થ ઓફ કેરેક્ટર ઇન ધીસ કન્ટ્રી. એ આપણી મહાનતા હતી. એના માટેના અભ્યાસક્રમો, એના માટેનું વ્યવસ્થાપન આ યુનિવર્સિટી કરશે એની મને ખાતરી છે, કારણ કે બંને વ્યક્તિઓ એમના ચરિત્રો દ્વારા પણ એવો આદર્શ પૂરો પાડશે, અને એ સંવેદનશીલ બનીને વિદ્યાર્થીઓના પ્રશ્નો, વિદ્યાર્થીઓની અપેક્ષાઓ અને સર્વ વિદ્યાર્થીઓની આકાંક્ષાઓને પૂરું કરવા માટેનું માળખું નિરંતર આપતા રહે, એવા જ આશીર્વાદ સાથે સૌને પુનઃ અભિનંદન સાથે ઓમ તત્સત. ગુજરાતમાં આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી અને આદરણીય શ્રી નીતિનભાઈ પટેલની જોડી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આદરણીય વિજયભાઈએ નીતિનભાઈ અને વિજયભાઈની જોડી આપી છે. આ જોડીના સૌ પ્રથમ શ્રી વિજયભાઈ, જેઓ આપણા નવનિર્વાચિત ઉપકુલપતિ થવા જઈ રહ્યા છે, તેઓને વિનંતી કે આપણી સાથે તેમને આ લાગણી શેર કરે. વસુદેવ સુતમ દેવમ કંસચારુણ મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. સૌ પ્રથમ મારા માતા પિતાના ચરણોમાં વંદન. મને જેમણે અભ્યાસ આપ્યો છે, પ્રાથમિક શિક્ષણ, હાઈસ્કૂલ અને મેડિકલ કોલેજ, એ મારા સૌ ગુરુજનોના ચરણોમાં વંદન કરું છું, એમને યાદ કરું છું. પૂજ્ય સંતગણના ચરણોમાં વંદન કરું છું. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત પૂજ્ય પરમાત્માનંદજી અને આદરણીય સૌ સંતો ને જેના માર્ગદર્શનમાં આપણે સૌએ કામ કરવાનું છે, એવા પ્રિય નીતિનભાઈ પેથાણી, અહીંયા ખૂબ જ મોટા ગજાના, અમે તો કાંઈ નથી, પણ બળવંતભાઈથી માંડી જોશીપુરા સાહેબ, પાડલિયા સાહેબ, સૌ પૂર્વ કુલપતિઓ, રાજકીય આગેવાનો અને અમારું પીઠબળ એટલે અમારા સિન્ડિકેટ સભ્યો, સેનેટ સભ્યો, અમારા પ્રિન્સિપાલશ્રીઓ, શિક્ષકો અને સૌ વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, પત્રકાર મિત્રો, ટીચિંગ નોન ટીચિંગ સ્ટાફ, આટલું બધું ઉમળકાભેર અમારું સ્વાગત કરવા બદલ આપ સૌનો હું આભાર માનું છું. સંસ્કૃતમાં એક વાક્ય છે, ધર્મો રક્ષતિ રક્ષિતઃ. જે વ્યક્તિ ધર્મનું રક્ષણ કરે છે એનું રક્ષણ ધર્મ કરે છે. એટલે આ સંત ચરણો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ધર્મ એટલે આધ્યાત્મિક ધર્મની વાત હું ખાલી નથી કરતો, પરંતુ નાગરિક ધર્મ, સ્વધર્મ, રાષ્ટ્રધર્મ, એવી જ રીતે એક શિક્ષકનો ધર્મ અને સાથે સાથે વિદ્યાર્થી ધર્મ,
આ બધા ધર્મોને આપણે સાચવીએ, આપણે આગળ વધારીએ એવો હું અને નીતિનભાઈ પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ. ધર્મને સાથે રાખીને, ધર્મ સત્તા સર્વોપરી, એને સાથે રાખી અને શિક્ષણમાં આગળ વધવાનો આજનો આપણો સૌનો સંકલ્પ છે. મને એક પત્રકાર મિત્રે વાત કરી કે ભાઈ આ કાર્યક્રમમાં આટલા બધા સંતો, એટલે મેં એને કીધું કે ભાઈ આપણે રોજ સવારે ભગવાનને દીવો કરીએ, રાત્રે સૂતા પહેલાં ભગવાનને યાદ કરીએ, તો સંતોના શ્રીચરણથી જ આપણે શરૂઆત કરશું, એને આશીર્વાદ લઈને શરૂઆત કરશું તો આપણી યુનિવર્સિટી છે એના કરતાં આગળ વધવાની છે. વિદ્યાર્થીઓ માટેની અમારું કેન્દ્ર છે એ વિદ્યાર્થીઓ રહેશે. અનેક યોજનાઓ વિદ્યાર્થીઓને લાભદાયી હોય એવી અમે કરવાના છીએ આવતા દિવસોમાં. હજી આજથી તો દિવસ શરૂ થાય છે, એટલે સંકલ્પો ઘણા બધા કર્યા છે, સપના ઘણા બધા છે. એ સપના તમારા સૌના આશીર્વાદથી, અમારા સપનાઓ આ માટે કામ કરવા માટેના એ પૂર્ણ થશે મને એવી શ્રદ્ધા છે. અહીંયા અમારા પરમ મિત્ર અને આગેવાન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અમારા ક્ષેત્રના ડૉક્ટર ભાડેશિયા સાહેબ પણ આશીર્વાદ આપવા માટે બેઠા છે. અનેક લોકોના, હું નામ બધાના લેવા પડે એવું છે, પણ કોઈના લઈ શકીશ નહીં તો મને ક્ષમા કરશો. નરેન્દ્રભાઈ પણ આશીર્વાદ આપવા માટે પધાર્યા છે દવે. વધારે સમય ન લેતા અમારામાં ખાતરી રાખજો, કદાચ ક્યાંય નાની મોટી ભૂલ થશે પણ અમારી નિષ્ઠામાં ક્યારેય ફેરફાર નહીં થવા દઈએ. અસ્તુ, ભારત માતા કી. ખૂબ આભાર પ્રોવિસી સાહેબ, વિરમગામ કોલેજના હાલના પ્રિન્સિપલ અને પાઠ્યપુસ્તક મંડળના પૂર્વ અધ્યક્ષશ્રી અને આપણા નવનિર્વાચિત કુલપતિ આદરણીય શ્રી નીતિનભાઈ પેથાણી સાહેબને વિનંતી કે તેઓ આપણને માર્ગદર્શિત કરે. સૌ વિરમગામ કોલેજના સ્ટાફ, પછી વિદ્યાભારતીના સૌ આગેવાનો, સૌ અન્ય જેઓ સન્માન કરવા ઈચ્છે છે તેઓ આ પ્રવચન પત્યા બાદ સાહેબનું સીધું ચેમ્બરમાં મળીને સ્વાગત અને અભિવાદન કરે, કારણ કે સમયનો ખૂબ અભાવ છે. આદરણીય ત્યાગસ્વામીના પણ ખૂબ ખૂબ આશીર્વચનો આપણને મળ્યા છે, તે માટે ખૂબ આભાર. પરમ આદરણીય સંતગણ, મંચસ્થ મહાનુભવો, અને મને ઉર્જા પૂરી પાડવા માટે રાજ્યભરમાંથી અને રાજ્ય બહારમાંથી પણ આવેલા મારા સ્નેહી સ્વજનો, 12 ને 39 એ મુહૂર્તમાં મને પદ એ જ્યારે ગ્રહણ કરી રહ્યો છું ત્યારે એ સ્થાન ઉપર જોવા માટે આપ સૌની આંખો તલસ્પર્શી છીએ ત્યારે ખૂબ ઓછો સમય છે. મારી લાગણીઓને હું બિલકુલ અહીંયા અકબંધ રાખવા પ્રયત્ન કરું છું. સ્વાભાવિક છે કે મારી પાસેથી ઘણી બધી અપેક્ષાઓ હોય અને મારા મનની પણ કેટલીક એ બાબતો હોય એ આપ સમક્ષ નહીં પ્રગટ કરી શકું. ક્યાંક સમાચાર માધ્યમથી સાચી ખોટી પૂરી અધૂરી એ માહિતી મળશે જ એ મને શ્રદ્ધા છે. અહીંયા મને પદગ્રહણ પ્રસંગે આવકારવા માટે અને મને શુભેચ્છાઓનો વરસાદ જે વરસાવ્યો છે ત્યારે અંતરથી અભિનંદન આપનાર આપ સૌનું હૃદયથી હું આભાર વ્યક્ત કરું છું. મને સરકારશ્રીએ, મને ગવર્નરશ્રીએ મને જે આ સર્વોચ્ચ યુનિવર્સિટીનું સ્થાન આપ્યું છે ત્યારે એક વિદ્યાર્થી તરીકે હું હતો અને કુલગુરુના સ્થાને મૂક્યો છું ત્યારે સૌ પ્રથમ સરકારનો આભાર વ્યક્ત કરું છું. વિદ્યાર્થી હતો એટલે વિદ્યાર્થીઓને, કારણ કે હું ગ્રામ્ય વિસ્તારનો વિદ્યાર્થી છું, ગામડાના ખૂબ જ મધ્યમ વર્ગીય અને ગરીબ વર્ગમાંથી આવનારો વિદ્યાર્થી છું, હંમેશા હું વિદ્યાર્થી રહ્યો છું, વિદ્યાર્થી રહીશ. વિદ્યાર્થી સાથે સંવેદના અને વિદ્યાર્થીઓની સંવેદનાઓને વાચા આપીશ. અને આ પ્રસંગે હું એમ સ્પષ્ટ રીતે અહીંયા આપની સાથે સંવાદ કરીશ. છેવાડાના કોલેજના વિદ્યાર્થી સાથે હું સંવાદ કરીશ એવી અપેક્ષા જગાવું છું.
અને એ પરિપૂર્ણ કરવા માટે હું તત્પર છું. અને જેમ આપણા લોકલાડીલા અને આપણા ગુજરાતના જ નામ કહેવાની જરૂર નથી, દરેકના હૈયે આવી ગયા માન્ય નરેન્દ્રભાઈ, એ આપણને જેમ મળે છે એમ હું અહીંયા કુલપતિ સ્થાનેથી દરેક વિદ્યાર્થીને મળીશ, એ પ્રકારનો સંવાદ કરીશ, તો જ મને છેવાડાના વિદ્યાર્થીઓની સમસ્યાઓની જાણકારી મળશે અને એ સમસ્યાઓની જાણકારી મેળવી અને એને ઉકેલવાનો પ્રયાસ કરીશ. અહીંયા મોટું એક આભામંડળ છે અધ્યાપકોથી માંડીને અધ્યક્ષોનું, એ આભામંડળમાં પણ હું સતત રાજતો રહીશ અને એમાંથી આ યુનિવર્સિટીનો વિકાસ સૌનો સાથ લઈ અને મને અહીંયા માનીય મુખ્યમંત્રી શ્રી એવા રૂપાણી સાહેબે પોતાના જ ગ્રાઉન્ડમાં મને મૂક્યો છે ત્યારે અપેક્ષા એમની પણ હોય, કાર્યકર્તાની હોય, સૌની હોય, ત્યારે અપેક્ષાઓને પરિપૂર્ણ કરવા માટે એ પ્રયત્નશીલ રહીશ. જ્યાં સાચી બાબત હશે ત્યાં સ્પષ્ટ કહીશ અને જ્યાં ખોટી બાબત હશે ત્યાં હું સ્પષ્ટ કહેવા બાબત નહીં પણ એનો નિર્ણય લઈ સૌને સાથે રાખી અને યોગ્ય કરીશ. બાકી વાત રહી, મને પૂજ્ય સંતગણોનો આશીર્વાદ મળ્યા છે, એ દૈવી શક્તિનો આશીર્વાદ મળ્યા છે. માં સરસ્વતીનું કામ છે, દૈવી કાર્ય છે અને દૈવી કાર્યની કોઈની શરૂઆત કરતા હોઈએ ત્યારે દૈવી તત્વોને હાજર રાખવા એ મારી પરંપરા છે, મારો એ સંસ્કાર છે અને સંસ્કારને ઉજાગર કરવા માટે આપ સૌ મોટી સંખ્યામાં પધાર્યા છો ત્યારે આપ સૌનો ઋણી રહ્યો છું, આભાર નહીં કરું. કારણ કે ઋણ એ ક્યારેક જન્મો જન્મ પછી ચૂકવવાની તક મળતી હોય ત્યારે હું ચૂકવીશ અને આપ સૌની જે લાગણી છે યોગ્ય. હવે આપણે સૌ એ કુલપતિના સ્થાન સુધી એ હું જ્યારે પહોંચું છું ત્યારે તમારા બધાની લાગણી સાથે એ સમયને વધાવીએ. અસ્તુ. પૂજ્ય સંતગણોને વિનંતી કે તેઓ નવનિર્વાચિત કુલપતિ અને ઉપકુલપતિને શાલ ઓઢાડીને એક સન્માનની અને આશીર્વચનની લાગણી વ્યક્ત કરે. ત્યારબાદ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના રજિસ્ટ્રાર શ્રી પરમાર સાહેબને વિનંતી કે તેઓ આભાર દર્શન કરે. પદગ્રહણ સમારોહમાં ઉપસ્થિત સર્વે સાધુ સંતો, માન્ય પૂર્વ કુલપતિશ્રીઓ, ઉપકુલપતિશ્રીઓ, માન્ય શ્રી ધનસુખભાઈ ભંડેરી સાહેબ, શ્રી અશ્વિનભાઈ મોલિયા સાહેબ, કમલેશભાઈ બિરાણી, પ્રોફેસર ચેતન ત્રિવેદી સાહેબ તથા સર્વે સિન્ડિકેટ સદસ્યશ્રીઓ, સેનેટ સભ્યશ્રીઓ, પ્રિન્સિપાલશ્રીઓ, HOD શ્રીઓ, ઇલેક્ટ્રોનિક અને પ્રેસ મીડિયાના પ્રતિનિધિશ્રીઓ અને ખાસ ઉપસ્થિત વિદ્યાર્થી મિત્રો, આપ સૌનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત બદલ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પરિવાર વતી હું આપ સૌનું આભાર વ્યક્ત કરું છું. ખાસ માન્ય કુલપતિશ્રી અને ઉપકુલપતિશ્રીએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની આપણા મોભી તરીકે આવેલ છે. બંને સાહેબોને હું એક ખાતરી આપું છું કે અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પરિવાર આપની સાથે છીએ. સૌનો ખૂબ ખૂબ આભાર. ખાસ કરીને અત્રે ભાડેસિયા સાહેબ, નરેન્દ્રભાઈ દવે પણ ઉપસ્થિત છે, VP વૈષ્ણવ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. સર્વે રાજકોટના વિદ્વાનો, મહાનુભાવો, નાગરિકો ઉપસ્થિત છે, આપ સૌનો આભાર, થેન્ક યુ. આપણે બધા સાથે એક સાથે રાષ્ટ્રગીતનું ગાન કરીશું, ઊભા થઈને પ્લીઝ. ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા, દ્રાવિડ ઉત્કળ વંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉજ્જલ જલધિ તરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશિષ માંગે, ગાહે તવ જય ગાથા, જનગણ મંગળદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે જય હે જય હે જય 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 હે ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.